નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું યુટ્યુબ ચેનલની અંદર. ધોરણ 3, 4, 5ની અંદર ઓક્ટોબર માસ પ્રમાણે જે પ્રસારણ થઈ રહ્યું છે આ દૂરદર્શન ડીડી ગિરનાર પર ધોરણ 3, 4, 5નો જે પ્રસારણનો સમય છે એ પહેલાં જોઈએ આપણે. તો ધોરણ 3નો પ્રસારણનો સમય છે 9 થી 9:30નો છે. ધોરણ 4નો પ્રસારણનો સમય છે 9:30 થી 10નો છે. ધોરણ 5નો પ્રસારણનો સમય 10 થી 10:30 વાગ્યા સુધીનો છે. બરાબર. અને આ પ્રમાણે ઓક્ટોબર માસમાં જે પ્રસારણ થાય છે એમાં ધોરણ 3, 4, 5ની અંદર વાત કરીએ તો તારીખ 10/10/2020 એટલે કે 10 ઓક્ટોબર 2020ને શનિવાર છે. એમાં ધોરણ 3, 4, 5ની અંદર દરેક 3, 4, 5માં પ્રવૃત્તિસભર શૈક્ષણિક કાર્ય છે થવાનું છે. ધોરણ 3, 4, 5માં તો વિદ્યાર્થી મિત્રોને જે અલગ અલગ પ્રવૃત્તિઓ છે બરાબર આ શનિવારના રોજ આવતી હોય છે એવી જ રીતની રસપ્રદ પ્રવૃત્તિઓ તમને અહીંયા જોવા મળશે. બરાબર. અલગ અલગ પ્રવૃત્તિ દ્વારા તમને જાણવા પણ મળશે અને સમજવા પણ મળશે. તો દરેક પ્રવૃત્તિ છે એ જોજો. બરાબર. એ ધોરણ 3, 4, 5ની અંદર આપેલી છે પ્રવૃત્તિસભર શૈક્ષણિક કાર્ય તરીકે. ત્યાર પછી ધોરણ 6, 7, 8ની અંદર દૂરદર્શન ડીડી ગિરનાર પર જે પ્રસારણનો સમય છે એમની આપણે ચર્ચા કરીએ ઓક્ટોબર માસનો. તો ધોરણ 6નો ઓક્ટોબર માસ પ્રમાણે પ્રસારણનો સમય 10:30 થી 11 વાગ્યાનો છે. ધોરણ 7નો પ્રસારણનો સમય 11:30 થી 12 વાગ્યાનો છે. ધોરણ 8નો પ્રસારણનો સમય છે એ 2:30 થી 3 વાગ્યાનો રહે છે. અને આ તારીખ પ્રમાણે વાત કરીએ તો 10 ઓક્ટોબર 2020 એટલે કે 10/10/2020ને શનિવારના રોજ ધોરણ 6ની અંદર ગણિતમાં પાયાના આકારોની સમજૂતી અને હિન્દીમાં બૂજો તો જાને આ બંને વિષયનું પ્રસારણ છે ધોરણ 6માં થવાનું છે. એ રીતના ધોરણ 6માં પ્રસારણ થવાનું છે. ધોરણ 7ની અંદર આપણે વાત કરીએ તો ગણિત વિષયમાં ત્રિકોણના ગુણધર્મો બરાબર અને સામાજિક વિજ્ઞાનમાં વાતાવરણની સજીવો પર અસર એ બંને વિષયનું પ્રસારણ ધોરણ 7માં થવાનું છે. ધોરણ 8ની અંદર ગણિત વિષયમાં વર્ગ અને વર્ગમૂળ અને ગુજરાતી વિષયમાં આજ આનંદ આ બંને વિષયનું છે પ્રસારણ થવાનું છે ગણિત અને ગુજરાતીનું. બરાબર. ત્યાર પછી ધોરણ 9, 10ની આપણે વાત કરીએ તો અમુક દિવસે ધોરણ 9નું પ્રસારણ થતું હોય છે, અમુક દિવસે ધોરણ 10નું પ્રસારણ થતું હોય છે. અને દૂરદર્શન ડીડી ગિરનાર પર ધોરણ 9, 10નો પ્રસારણનો સમય છે 12 થી 1 વાગ્યાનો રહે છે. અને એ જ રીતના ઓક્ટોબર માસ પ્રમાણે ધોરણ 11, 12નો જે પ્રસારણનો સમય છે 3 થી 4નો રહેતો હોય છે. એમાં અલગ અલગ પ્રસારણ છે. એમાં અમુક દિવસે ધોરણ 11નું પ્રસારણ આવતું હોય છે, અમુક દિવસે ધોરણ 12નું પ્રસારણ આવતું હોય છે. અને તારીખ પ્રમાણે આપણે વાત કરીએ તો 10/10/2020 એટલે કે 10 ઓક્ટોબર 2020ને તો શનિવાર છે. એમાં ધોરણ 9નું ગણિત વિષયનું સંભાવના પ્રકરણ 15મું એનો ભાગ પહેલો છે પ્રસારિત થશે. અને તારીખ 10/10/2020 ને શનિવારના રોજ ધોરણ 11માં ભૌતિક વિજ્ઞાનમાં કાર્ય, ઉર્જા અને પાવર જે પ્રકરણ 6 છે એનો ભાગ પહેલો છે એ પ્રસારિત થશે. બરાબર. આ રીતના પ્રસારણ છે થવાનું છે અલગ અલગ ધોરણ પ્રમાણે શનિવારના રોજ. તો હવે તમને ખ્યાલ આવી ગયો છે કે કયા ધોરણમાં કયો પ્રસારણ થવાનું છે. તો વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, કોમેન્ટ કરજો અને તમારા મિત્રોને આ માહિતી વિડીયો દ્વારા શેર કરજો, જેથી કરી વિડીયો એમને પણ ખ્યાલ આવશે કે ભાઈ કઈ રીતના પ્રસારણ છે દૂરદર્શન ડીડી ગિરનાર પર વિષયનું પ્રમાણે થવાનું છે. અને અલગ અલગ વિડીયોઝ છે બીજા પણ આવા મુકાતા રહેતા હોય છે ચેનલમાં. તમને આઈએમપી પ્રશ્નો છે બરાબર, સ્વાધ્યાયને લગતા પ્રશ્નો છે કે એવા ઘણા બધા પ્રશ્નો જવાબ સહિતના બરાબર તમને ચેનલમાં બીજા પણ જે જોવા મળશે પ્રશ્ન જવાબ વિડીયો દ્વારા. તો એ પણ તમે વિડીયોઝ જોજો. બરાબર. તમે જોવા હોય તો પ્લેલિસ્ટમાં ઉપર જાજો. આ પ્લેલિસ્ટની અંદર ઘણા બધા પ્લેલિસ્ટમાં વિડીયો સરળતાથી તમે તમારા ધોરણ પ્રમાણે મેળવી શકશો અને વિડીયો સેક્શનમાં તમને જોવા મળશે ચેનલમાં ઉપર. બરાબર. તો દરેક વિડીયોઝ છે જોવાથી તમારું જ્ઞાન પણ વધશે, તો એ પણ જોઈ લેજો. બરાબર. જેટલા ન જોયેલા હોય વિડીયો. ફરી પાછા નવા વિડીયો સાથે મળીશું. એ પહેલાં ચેનલને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન દબાવી દેજો. ચેનલ સબસ્ક્રાઈબ કરી લેશે તો તમને જેટલા વિડીયોઝ મુકાય છે રોજના દરેક વિડીયોની તમને નોટિફિકેશન દ્વારા જાણ થશે. તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બાજુમાં બેલ આઇકન છે એ સબસ્ક્રાઈબ કરશો પછી બેલ આઇકન દેખાશે, બેલ આઇકન ઉપર ક્લિક કરી દેજો, જેથી કરી નવા વિડીયોઝની જાણકારી તમને નોટિફિકેશન દ્વારા મળતી રહે. ફરી પાછા નવા વિડીયો સાથે મળીશું. ત્યાં સુધી તમારી કાળજી રાખજો. થેન્ક યુ વેરી મચ. ટેક કેર.